હેલો ફ્રેન્ડ્સ, ગઈકાલે આપણે બે દાખલા જોયા હતા, દાખલા નંબર 1 અને દાખલા નંબર 4. આજે આપણે બીજા બે દાખલા જોવાના છે, દાખલા નંબર 2 અને દાખલા નંબર 3. શરૂ કરીએ તો દાખલા નંબર 2 ની રકમ પહેલા. અમૃતા અને દિવ્યા એક પેઢીના ભાગીદારો છે. તેઓની મૂડીનું પ્રમાણ 3:2 છે. અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા ઉપર 8% કમિશન આપવાનું છે. જો વર્ષના અંતે પેઢીનો નફો 96,876 રૂપિયા હોય તો અમૃતાને કુલ કેટલી રકમ મળશે? પહેલી વસ્તુ, અંડરલાઇનિંગ કરો એક વાક્ય નીચે. કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર. બરાબર, આ વાક્ય ખાસ યાદ રાખવાનું, પરીક્ષામાં પૂછાય ત્યારે પણ. પહેલા રકમની અંદર આપણને બે ભાગીદાર આપેલા છે, ભાગીદાર અમૃતા અને દિવ્યા. તેઓની મૂડીનું પ્રમાણ આપેલું છે. પણ ભાગીદારો હંમેશા નફા નુકસાનના પ્રમાણમાં જ નફો અને નુકસાન વહેંચે. આગળ થિયરીમાં પણ આપણે જોઈ લીધું છે, જ્યારે ભાગીદારોએ કરારમાં નફા નુકસાનનું પ્રમાણ જણાવેલું ન હોય તો દરેક ભાગીદારો સરખે હિસ્સે નફો નુકસાન વહેંચે. તો અહીંયા આપણને રકમમાં નફા નુકસાનનું પ્રમાણ નથી આપેલું, એટલે મેં અહીંયા લખેલું છે નફા નુકસાનનું પ્રમાણ 1:1 સરખા પ્રમાણમાં. પેઢીનો કુલ નફો છે 96,876 રૂપિયા. હવે જે દાખલાની અંદર આપણી પાસે જવાબ માંગેલો છે એની ગણતરી. આપણને પેઢીનો કુલ નફો એટલે કમિશન સહિતનો નફો આપેલો છે. તો સૌપ્રથમ પહેલા રકમ ને નફો છે એમાંથી કમિશન અલગ કરવાનું. એટલે પહેલા અહીંયા આપણે ગણતરી કરવાની છે અમૃતાનું કમિશન. તો કમિશન શોધવા માટેનું એક સૂત્ર છે જે અહીંયા લખેલું છે. કમિશનના ટકા છેદમાં 100 + કમિશનના ટકા. રકમ પાછો કેટલા ટકા કીધા છે? તો અહીંયા 8% છેદમાં 100 + 8%, એટલે શું થયું? 8/108. તો અહીંયા એ જ ગણતરી 96,876 × 8/108. બરોબર. સપોઝ ધારો કે તમને રકમ બદલીને પૂછે કે કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા ઉપર 10% કમિશન, તો 10/110. બીજી કોઈ રકમ કે 12%, તો 12/112. એટલે જે પ્રમાણે રકમ આપે એ પ્રમાણે છેદમાં 100 + એ ટકાવારી કરવાની. એટલે અમૃતાનું કમિશન આપણને મળી ગયું 7,176. હવે પેઢીનો નફો 96,876, પણ એમાં કમિશન કેટલું આવી ગયું? 7,176. હવે પેઢીનો નફો શોધવાનો. તો કુલ વહેંચણી પાત્ર નફો, કુલ નફો માઈનસ અમૃતાનું કમિશન. કુલ નફો હતો 96,876, ઉપર આપણે ગણતરી કરીને કમિશન શોધ્યું 7,176 રૂપિયા. તો પેઢીના ભાગે નફો કેટલા રૂપિયા આવશે? 89,700 રૂપિયા. હવે પેઢીનો નફો કહેવાય, વહેંચણી પાત્ર નફો, એટલે ભાગીદારો વચ્ચે આ નફો શું થઈ જાય? વહેંચાય. તો બે ભાગીદારો અમૃતા દિવ્યા નફા નુકસાનના પ્રમાણમાં નફો વહેંચે 1:1, એટલે સરખા પ્રમાણમાં. તો બંનેના ભાગે કેટલા રૂપિયા નફો આવશે? 44,850 રૂપિયા. છેલ્લે જવાબ આપણી પાસે માંગેલો છે અમૃતાને કુલ કેટલી રકમ મળશે? તો અમૃતાનો નફો પ્લસ કમિશન. તો અમૃતાના ભાગે નફો આવે છે 44,850, કમિશન, તો કમિશનની ગણતરી કરેલી છે 7,176, એટલે ટોટલ કેટલા રૂપિયા થયા? 52,026 રૂપિયા. આ પહેલો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. એના પછી નેક્સ્ટ બીજા નંબરનો દાખલો, ત્રીજા નંબરનો. વિસ્મય, અભિજીત અને કૃણાલ 3:2:4 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. મેનેજરને કમિશન આપ્યા બાદ વધતા નફાના 10% કમિશન આપવાનું છે. અભિજીતના ભાગે 30,000 નફો આવે છે, તો મેનેજરના કમિશનની ગણતરી કરો. વાક્ય રચના બદલાય છે. ઓલામાં એવું લખેલું હતું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર, અને અહીંયા એવું લખેલું છે કમિશન આપ્યા બાદ વધતા નફાના 10%. ત્રણ ભાગીદારો છે, વિસ્મય, અભિજીત અને કૃણાલ. ત્રણેય ભાગીદારો વચ્ચેનું નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું છે 3:2:4, અને એમાંથી એક ભાગીદારનો નફો પણ આપેલો છે. અભિજીતને કેટલો નફો મળે છે? 30,000. આ બંને વિસ્મય અને કૃણાલનો નફો આપેલો નથી, આપણે શોધવાનો છે. તો એના માટેની ગણતરી આપણે અહીંયા દર્શાવેલી છે. બે ભાગીદાર લીધા છે, વિસ્મય અને અભિજીત. તો જો વિસ્મયનો નફાનો ભાગ 3 છે, તો ત્યારે અભિજીતનો નફાનો ભાગ 2. તો અભિજીતને 30,000 નફો મળે તો ત્યારે વિસ્મયને કેટલો નફો મળશે? એટલે પદ મૂકવાનું છે. પદ મૂકશો એટલે વિસ્મયના ભાગે કેટલો નફો આવશે? 45,000.
સેમ ટુ સેમ અહીંયા પણ એ જ રીતે અભિજીતના ભાગે 2 નફો તો કૃણાલના ભાગે 4. તો અભિજીતને 30000 રૂપિયા નફો મળતો એટલે કૃણાલને કેટલા રૂપિયા મળશે? તો ગણતરી કરશો કેલ્સીયમ એટલે કેટલા રૂપિયા આવશે? 60000 રૂપિયા. ત્રણે ત્રણ ભાગીદારના નફાનું ટોટલ કરો એટલે આપણને મળે કુલ વહેંચણી પાત્ર નફો 45000, 30000 અને 60000. એટલે ટોટલ કેટલા રૂપિયા આવશે? 1,35,000. કમિશન આપ્યા બાદ વધતા નફાના એટલે કોઈ ફેરફાર નહીં, 10% કમિશન કીધું છે તો મેનેજરનું કમિશન નફો 1,35,000 ના 10% એટલે કેટલા રૂપિયા આવશે? 13,500 રૂપિયા. હવે હોમવર્કની અંદર તમારે ગણતરી કરવાની થશે બે ઉદાહરણ, ઉદાહરણ નંબર 2 અને ઉદાહરણ નંબર 3. આ બે દાખલા તમારે જાતે પ્રેક્ટિસ કરવાની, બરાબર? બાકીનું નેક્સ્ટ સેશનની અંદર ચાલશે. ઓકે, થેન્ક યુ.